નામ શું છે તો કે આહારના ઘટકો। એમાં આપણે જે લાસ્ટ લેક્ચર હતો એમાં આપણે શેના વિશે વાત કરી હતી તો કે સ્ટાર્ચનું પરીક્ષણ એના વિશે આપણે જોયું। આજે આપણે શું જોવાનું છે તો કે પ્રોટીનનું પરીક્ષણ એટલે કે આપણે વિવિધ જે ખોરાક લઈએ છીએ એમાં પ્રોટીનનું પ્રમાણ કેટલું છે, એમાં પ્રોટીન રહેલું છે કે નહીં એના વિશે આપણે આજે ચકાસણી કરવાની છે। તો પ્રોટીનનું પરીક્ષણ આપણે કેવી રીતના કરી શકીએ? તમારે જે ખાદ્ય પદાર્થ શું લેવાનો, કોઈ પણ ખાદ્ય પદાર્થ લેવાનો અથવા એની શું લેવાની પેસ્ટ લેવાની, બેમાંથી તમે ગમે એ લઈ શકો છો। એમાં તમારે શું કરવાનું 10 ટીપા પાણીના નાખવાના છે। જો તમે થોડું ઘણું પણ પાણી ઓછું નાખો તો આપણું જે પરીક્ષણ છે એ વ્યવસ્થિત થઈ શકે નહીં। એટલે કે 10 ટીપા છે પાણી એમાં નાખવાનું, જે આપણે પેસ્ટ અથવા જે ખાદ્ય પદાર્થ લીધો છે એમાં નાખવાનું છે। એના પછી શું કરવાનું 2 ટીપા કોપર સલ્ફેટ નામનું એક દ્રાવણ આવે છે એના લેવાના, અને ઈ ન હોય તો તમારે શું લેવાના છે ખાવાનો જે સોડા હોય છે એ પણ તમે લઈ શકો છો। 2 ટીપા એના નાખ્યા, 10 ટીપા શેના નાખવાના છે તો કે પાણીના નાખવાના, અને 2 ટીપા આપણે શેના નાખવાના છે તો કે કોપર સલ્ફેટ અથવા ખાવાનો જે સોડા હોય છે ઈ તમારે લેવાનો છે। હવે તમારે શું જોવાનું છે કે તમે જે આ પાણી અને જે આ દ્રાવણ કોપર સલ્ફેટનું નાખ્યું છે એમાં કાંઈ પરિવર્તન થાય છે કે નહીં, ને પરિવર્તન થયું કે નહીં એ તમે કેવી રીતના જોઈ શકો? તો તમે જે આપણે પેસ્ટ અથવા ખાદ્ય પદાર્થ જે લીધો છે એનો રંગ કેવો થઈ જાય તો કે જાંબલી રંગ થઈ જાય તો એમાં પરિવર્તન થયું છે, અને જો એમાં રંગમાં કાંઈ ફેરફાર પડે નહીં તો એમાં પરિવર્તન થયું નથી। એટલે તમે જે આ દ્રાવણ અને પાણી નાખ્યું છે પછી તમારી જે આ પેસ્ટ અથવા ખાદ્ય પદાર્થ છે એમાં કાંઈ પરિવર્તન થાય? જો થાય તો કેવો રંગ થવો જોઈએ? જાંબલી। આપણું સ્ટાર્ચનું પરીક્ષણ હતું એમાં આપણે શું જોયું હતું તો એમાં ભૂરા અને કાળો રંગ થવો જોઈએ, અને આમાં શું થવું જોઈએ? જાંબલી રંગ। બે વસ્તુ તમારે છે ને આડાઅવળી નહીં કરવાનું। સ્ટાર્ચનું પરીક્ષણ હોય તો એમાં શું થાય તો કે ભૂરા અને કાળા રંગનું પરિવર્તન થાય, અને પ્રોટીનનું પરીક્ષણ છે તો એમાં કેવા રંગનું થાય છે તો કે જાંબલી રંગનું થાય છે। અને જો એમાં જાંબલી રંગનું પરિવર્તન થઈ જાય તો જે આપણે પેસ્ટ અથવા ખાદ્ય પદાર્થ લીધું છે એમાં પ્રોટીનનું પ્રમાણ હાજર છે। એટલે કે આપણે કોઈ પણ ખાદ્ય પદાર્થમાં ચકાસણી કરવી હોય કે આમાં પ્રોટીન રહેલું છે કે નહીં તો આપણે કેવી રીતના કરી શકીએ? જે આપણે જે પ્રોટીનનું પરીક્ષણ એના વિશે જે આપણે માહિતી મેળવી એના દ્વારા આપણે જોઈ શકીએ કે ખાદ્ય પદાર્થમાં પ્રોટીનની હાજરી છે કે નહીં। તો એના સ્ત્રોત એટલે કે પ્રોટીનનું પ્રમાણ શેમાં રહેલું હોય છે તો કે કઠોળ છે, તો શું હોય છે? કઠોળ, દૂધ, ઈંડા તેમજ માછલી। એટલે કે સ્ત્રોત કયા છે? પ્રોટીન શેમાં રહેલું હોય છે તો કે કઠોળ છે, દૂધ છે, ઈંડા છે, ઈ બધા માછલી છે એમાં શું રહેલું છે? પ્રોટીન રહેલું છે। પ્રોટીનનું કાર્ય આપણા શરીરમાં શું છે એટલે કે પ્રોટીન આપણા શરીર માટે શું કામ કરે છે, અથવા પ્રોટીન આપણા શરીરમાં મળે છે તો આપણા શરીરને